गुड मॉर्निंग ऑल ऑफ यू, वेलकम टू होम लर्निंग मां। हूँ हेमांगी शाह, आपनु हार्दिक स्वागत करू छू। विद्यार्थी मित्रों, आपणे लेक्चर 4 मां पहेली एबीसीडी मां ए बी अने सी कई रीते लखाय ते मैं तमने शीखव्युं हतुं, हूँ एमनुं फरी पुनरावर्तन करावुं छू। सौ प्रथम फोर लाइनની નોટમાં એ કરીશું આપણે રેડ લાઇનથી ટોપ લાઇનથી ब्लू लाइन तरफ एक स्टेप, रेड लाइन थी ब्लू लाइन तरफ क्रॉस लाइन बीजो स्टेप, अने वच्चे स्लीपिंग लाइन, तो वन स्टेप, टू स्टेप, थ्री स्टेप, थ्री स्टेप में मूळाक्षर ए पूर्ण थशे। ए फॉर एप्पल, पछी आवशे बी फॉर बॉल। बी फॉर बॉल में रेड लाइन थी ब्लू लाइन एटले टॉप लाइन थी टेल लाइन तरफ एक स्टैंडिंग लाइन करीशुं। आ स्टैंडिंग लाइन कर्या पछी टॉप लाइन थी बेस्ट लाइन तरफ एक हाफ सर्कल अने बेस्ट लाइन थी टेल लाइन तरफ बीजो हाफ सर्कल। आ बीजो स्टेप अने आ त्रीजो स्टेप। एक स्टेप में स्टैंडिंग लाइन, बीजा स्टेप में रेड लाइन थी ब्लू लाइन तरफ टॉप लाइन थी वेस्ट लाइन तरफ बीजो स्टेप अने वेस्ट लाइन थी टेल लाइन तरफ तीजो स्टेप, એટલે મૂળાક્ષર બી પૂર્ણ થશે। હવે બી ફોર બોલ, હવે આવશે સી ફોર કેટ। તો સી સી જમણી બાજુ આપણે હાફ સર્કલ કરીશું તો સી પૂર્ણ થશે। એક જ સ્ટેપમાં સી પૂર્ણ થશે, તો એ બી ફોર બોલ અને સી ફોર કેટ। સી ફોર કેટ પછી શું આવશે વિદ્યાર્થી મિત્રો? ડી ફોર ડોગ। ડી ફોર ડોગ કઈ રીતે થાય? એક સ્ટેપમાં આપણે સ્ટેન્ડિંગ લાઇન કરીશું, સ્ટેન્ડિંગ લાઇન કર્યા પછી જમણે એક હાફ સર્કલ કરીશું। આ એક સ્ટેપ, બીજું સ્ટેપ, બે સ્ટેપમાં મૂળાક્ષર ડી પૂર્ણ થશે। તે ફોર લાઇન નોટમાં કઈ રીતે લખી શકાય? તો જુઓ, રેડ લાઇન થી બ્લુ લાઇન, ટોપ લાઇન થી વેસ્ટ લાઇન, વેસ્ટ લાઇન થી ટેલ લાઇન, તો એક સ્ટેન્ડિંગ લાઇન કરીશું। સ્ટેન્ડિંગ લાઇન કર્યા પછી ત્રણે ત્રણ લાઇનમાં હાફ સર્કલ થશે। આ રીતે મૂળાક્ષર ડી પૂર્ણ બે સ્ટેપમાં થશે। આ રીતે ફોર લાઇનની નોટમાં મૂળાક્ષર ડી નો મહાવરો કરવાનો છે। એક સ્ટેન્ડિંગ લાઇન, એક હાફ સર્કલ, બે સ્ટેપમાં મૂળાક્ષર ડી પૂર્ણ થશે। ડી ફોર ડોગ, એક સ્ટેન્ડિંગ લાઇન, એક હાફ સર્કલ, ડી ફોર ડોગ। આ રીતે મૂળાક્ષર ડી થશે। ડી પછી આવશે ઈ ફોર એલિફન્ટ। તો જુઓ વિદ્યાર્થી મિત્રો, ઈ ફોર એલિફન્ટ માટે એક સ્ટેન્ડિંગ લાઇન કરીશું, આ એક સ્ટેપ થશે, બીજા સ્ટેપમાં સ્લીપિંગ લાઇન, ત્રીજા સ્ટેપમાં વચ્ચે એક સ્લીપિંગ લાઇન અને ચોથા સ્ટેપમાં સ્લીપિંગ લાઇન, ત્રણ સ્લીપિંગ લાઇન અને એક સ્ટેન્ડિંગ લાઇન। એક સ્ટેપ, આ બીજું સ્ટેપ, આ ત્રીજું સ્ટેપ અને આ ચોથું સ્ટેપ, ચાર સ્ટેપમાં મૂળાક્ષર ઈ પૂર્ણ થશે। એક સ્ટેપમાં સ્ટેન્ડિંગ લાઇન, બીજા સ્ટેપમાં સ્લીપિંગ લાઇન, ત્રીજા સ્ટેપમાં પણ વચ્ચે સ્લીપિંગ લાઇન અને ચોથા સ્ટેપમાં સ્લીપિંગ લાઇન, એક સ્ટેન્ડિંગ લાઇન અને ત્રણ સ્લીપિંગ લાઇન, તો મૂળાક્ષર ઈ પૂર્ણ થશે। તો અહીંયા ટોપ લાઇનથી ટેલ લાઇન તરફ એક સ્ટેન્ડિંગ લાઇન કરીશું અને રેડ લાઇનમાં, બ્લુ લાઇનમાં, વેસ્ટ લાઇનમાં અને ટેલ લાઇનમાં ત્રણેય લાઇનમાં સ્લીપિંગ લાઇન કરીશું, એટલે મૂળાક્ષર ઈ પૂર્ણ થશે। ઈ ફોર એલિફન્ટ, એક સ્ટેન્ડિંગ લાઇન અને ત્રણ
स्लीपिंग लाइन, E फॉर एलिफेंट। चार स्टेप में मूळाक्षर E पूर्ण थशे। डी करवा माटे एक स्टैंडिंग लाइन, एक हाफ सर्कल, बे स्टेप में मूळाक्षर डी पूर्ण थशे। ई करवा माटे एक स्टैंडिंग लाइन ने ત્રણ સ્લીપિંગ લાઇન, ચાર સ્ટેપ માં મૂળાક્ષર ઈ પૂર્ણ થશે। હવે આપણે જોઈશું મૂળાક્ષર એફ। તો હવે આપણે જોઈશું એફ ફોર ફેન। એફ કરવા માટે એક સ્ટેપ માં સ્ટેન્ડિંગ લાઇન કરીશું। સ્ટેન્ડિંગ લાઇન એટલે ઊભી લાઇન। બીજા સ્ટેપ માં સ્લીપિંગ લાઇન કરીશું અને ત્રીજા સ્ટેપ માં વચ્ચેની લાઇન માં ફોર લાઇન ની નોટ માં વચ્ચેની લાઇન માં स्लीपिंग लाइन करीशु। तो एक स्टेप आपणो आ थशे, स्टैंडिंग लाइन नो एक स्टेप, स्लीपिंग लाइन नो बीजो स्टेप अने बीजी बीजी स्लीपिंग लाइन नो त्रीजो स्टेप। त्रण स्टेप मां मूळाक्षर एफ पूर्ण थशे। तो एने आपणे फोर लाइन नोट मां कई रीते लखी शकाय, तो जुओ रेड लाइन थी टॉप लाइन थी टेल लाइन तरफ एक स्टैंडिंग लाइन करीशु। पछी अहींया टॉप लाइन मां एक स्लीपिंग लाइन અને વેસ્ટ લાઇન માં બીજી સ્લીપિંગ લાઇન। ત્રણ સ્ટેપ માં મૂળાક્ષર એફ પૂર્ણ થશે। એક સ્ટેન્ડિંગ લાઇન અને બે સ્લીપિંગ લાઇન, એફ એફ ફોર ફિશ। એક સ્ટેન્ડિંગ લાઇન અને બે સ્લીપિંગ લાઇન, આ રીતે ફોર લાઇન ની નોટ માં મૂળાક્ષર એફ થશે। એક સ્ટેન્ડિંગ લાઇન, બે સ્લીપિંગ લાઇન, ત્રણ લાઇન માં મૂળાક્ષર એફ પૂર્ણ થશે। હવે આપણે જોઈશું જી, જી ફોર ગ્રેપ્સ। તો જી કઈ રીતે થશે? એક હાફ સર્કલ, આ એક સ્ટેપ, પછી આ બીજું સ્ટેપ અને અહીંયા ત્રીજું સ્ટેપ। ત્રણ સ્ટેપ માં મૂળાક્ષર જી પૂર્ણ થશે। એક સ્ટેપમાં હાફ સર્કલ થશે, બીજા સ્ટેપમાં નીચે તરફ ક્રોસ લાઇન થશે અને ત્રીજા સ્ટેપમાં સ્લીપિંગ લાઇન થશે। ત્રણ સ્ટેપમાં મૂળાક્ષર જી પૂર્ણ થશે। ત્રે આપણે ફોર લાઇન નોટમાં કઈ રીતે લખી શકાય? તો જુઓ રેડ લાઇન થી બ્લુ લાઇન તરફ આપણે એક હાફ સર્કલ કરીશું, પછી એક ક્રોસ લાઇન અને પછી વેસ્ટ લાઇનમાં સ્લીપિંગ લાઇન, તો મૂળાક્ષર જી પૂર્ણ થશે। એક હાફ સર્કલ, પછી વેસ્ટ લાઇન થી ટેલ લાઇન તરફ એક ક્રોસ લાઇન અને વેસ્ટ લાઇન માં સ્લીપિંગ લાઇન, તો મૂળાક્ષર જી પૂર્ણ થશે। જી ફોર ગ્રેપ્સ। એક હાફ સર્કલ, ક્રોસ લાઇન અને સ્લીપિંગ લાઇન, તો મૂળાક્ષર જી પૂર્ણ થશે। આ રીતે ફોર લાઇન ની નોટ માં લખાશે। ફરી સમજાવી દઉં, એ કરવા માટે રેડ લાઇન થી બ્લુ લાઇન તરફ એક ક્રોસ લાઇન, રેડ લાઇન થી બ્લુ લાઇન તરફ બીજી ક્રોસ લાઇન અને વેસ્ટ લાઇન માં વચ્ચે સ્લીપિંગ લાઇન, તો મૂળાક્ષર એ પૂર્ણ થશે। પી કરવા માટે એક સ્લીપિંગ, એક સ્ટેન્ડિંગ લાઇન, રેડ લાઇન ટોપ લાઇન થી વેસ્ટ લાઇન તરફ એક હાફ સર્કલ અને વેસ્ટ લાઇન થી ટેલ લાઇન તરફ બીજું હાફ સર્કલ, તો મૂળાક્ષર બી પૂર્ણ થશે। સી કરવા માટે એક રેડ લાઇન થી બ્લુ લાઇન તરફ એક હાફ સર્કલ કરીશું, તો મૂળાક્ષર સી પૂર્ણ થશે। ડી કરવા માટે ટોપ લાઇન થી ટેલ લાઇન તરફ એક સ્ટેન્ડિંગ લાઇન અને એક હાફ સર્કલ, રેડ લાઇન થી બ્લુ લાઇન તરફ એક હાફ સર્કલ, તો મૂળાક્ષર ડી પૂર્ણ થશે। ઈ કરવા માટે ટોપ લાઇન થી ટેલ લાઇન તરફ એક સ્ટેન્ડિંગ લાઇન અને ટોપ લાઇન, વેસ્ટ લાઇન અને ટેલ લાઇન, ત્રણેય લાઇન માં આપણે સ્લીપિંગ લાઇન કરીશું, તો ચાર સ્ટેપ માં મૂળાક્ષર ઈ પૂર્ણ થશે। એફ કરવા માટે ટોપ લાઇન થી ટેલ લાઇન તરફ એક સ્ટેન્ડિંગ લાઇન અને ટોપ લાઇન માં અને વેસ્ટ લાઇન માં બે સ્લીપિંગ લાઇન, તો મૂળાક્ષર એફ પૂર્ણ થશે। મૂળાક્ષર જી, તો ટોપ લાઇન માં થી ટેલ લાઇન તરફ એક હાફ સર્કલ, પછી વેસ્ટ લાઇન માં અને છેલ્લે ટેલ લાઇન માં એક ક્રોસ લાઇન અને વેસ્ટ લાઇન માં સ્લીપિંગ લાઇન, તો મૂળાક્ષર જી પૂર્ણ થશે। તો વિદ્યાર્થી મિત્રો, આપણે એ થી જી સુધી કઈ રીતે લખી શકાય તે જોયું।
હવે તેને આપણે સરખામૂળાક્ષરો જોડીશું. તો અહીંયા આપણે સૂચના લખીશું સરખામૂળાક્ષરો જોડો. પહેલા મેં અહીંયા લખ્યો બી, પછી એફ, જી અને એ. એ જી એફ બી. તો જો હવે ત્યાં મિત્રો મેં અહીંયા લખ્યો બી ફોર બોલ, F for fish, G for cat, A for apple. આ ચાર મૂળાક્ષરને સરખા મૂળાક્ષર જોડો. તો આ પહેલા શું છે? B for ball. તો અહીંયા આપણે B for ball હોય તે આપણે એને જોડવાનું છે. તો ક્યાં છે તે આપણે જોઈશું. આ શું છે? તો A for apple. આને શું કહેવાય? તો G for crabs. આને શું કહેવાય? તો F for fish. આને શું કહેવાય? તો B for ball. B for ball અને B for ball ને જોડીશું. પછી છે એફ ફોર ફિશ. અહીંયા જોઈશું કે એ ફોર એપલ છે નથી. પછી અહીંયા છે જી ફોર ક્રેબ, તો અહીંયા નથી. આ શું છે? એફ ફોર ફિશ. એફ ફોર ફિશ અને એફ ફોર ફિશ ને આપણે જોડવાનું છે. પછી છે જી ફોર ગ્રેપ્સ, તો જી ફોર ગ્રેપ. તો અહીંયા શું છે? એ ફોર એપલ. અને અહીંયા શું છે? જી ફોર ગ્રેપ્સ. તો અહીંયા આપણે શું કરીશું? જી ફોર ગ્રેપ્સ અને જી ફોર ગ્રેપ્સ ને જોડીશું. હવે છેલ્લે શું છે? એ ફોર એપલ. તો વિદ્યાર્થી મિત્રો ત્રણે ત્રણ જોડાઈ ગયા, બાકી શું રહ્યું? એ ફોર એપલ. તો આપણે એ ફોર એપલ જોડીશું. તો જો વિદ્યાર્થી મિત્રો બી ફોર બોલ, એફ ફોર ફિશ, જી ફોર ગ્રેપ્સ અને એ ફોર એપલ. તો વિદ્યાર્થી મિત્રો આજે આપણે ડી ફોર ડોગ, ઈ ફોર ટેલિફોન, એફ ફોર ફિશ અને જી ફોર ગ્રેપ્સ ની માહિતી મેળવી. એને કેટલા સ્ટેપમાં લખાય અને કઈ રીતે લખી શકાય અને ફોર લાઈન નોટમાં કઈ રીતે લખાય મેં તમને તે શીખવ્યું અને આપણે જોડતા પણ જોડ્યા. હવે આપણે અગાઉના લેક્ચરમાં આગળ એબીસી